નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું ઓશિયન કોચિંગ ક્લાસીસ યુટ્યુબ ચેનલ પર આ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું ધોરણ 10 વિજ્ઞાન ચાલે છે. તો જો તમે નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો તમે એને સબસ્ક્રાઇબ કરી દો. તમને આ ચેનલ ઉપરથી તમે ધારો ને એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન મળવાનું છે. અહીંયા આપણે લેક્ચર નંબર 2 ચેપ્ટર નંબર 13 નું આપણે લઈને આવ્યા છીએ. આવો લેક્ચર નંબર 2 તરફ ચેપ્ટર 13 આપણા પરિણામમાં આગળ વધીએ. નિવસન તંત્રમાં ગ્રાઇડના તમામ પ્રશ્નો ભણાવી રહ્યો છું. ગ્રાઇડના તમામ પ્રશ્નો ભણાવી રહ્યો છું. અને નવી ગ્રાઇડ છે તો નવી ગ્રાઇડને આધીન આપણા પ્રશ્નોનો ક્રમાંક આપેલો છે. પ્રથમ લેક્ચરની અંદર 1 થી 6 પ્રશ્ન હતા, તો અહીંયા આપણે 7મો આવી ગયા. એટલે આ વિડીયો 7 થી શરૂ થયો. ચાલો આપણે ભણીએ. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ તો ઉર્જાનું વહન સમજાવો. આમાંથી કેવી રીતે વહન થાય સર? બહુ હેલું છે, આમાં કંઈ ખબર નહીં પડે, પણ હું તમને મારી રીતે પહેલાં સમજૂતી આપી દઉં, સમજો. આપણે એવું વાત કરેલું, પોષક સ્તર હંમેશા એના પગથિયાથી બને છે. ઉત્પાદક, ઉપભોગીઓ, તૃણહારીઓ, મોટા માંસાહારીઓ દી જાય. તો એવી રીતે જે ખોરાક મળે છે એમાંથી ઉર્જા મળે. એ ઉર્જાનું વહન ઉપરના સ્તરમાં જયા કરે છે, રાઈટ? એટલે આપણે ઉત્પાદકો હતા, ઉત્પાદકમાંથી ઉર્જાનું વહન થાય તૃણહારી તરફ જાય. ત્યાંથી વહન જાય ક્યાં થાય? તૃણહારીઓ આ ખોરાકનું માંસાહારીઓ તૃણહારીઓનું ભક્ષણ કરે, રાઈટ? માંસાહારીઓ તૃણહારીનું શું કરે? ભક્ષણ કરે. અને ઉર્જાનું વહન ક્યાં થાય? માંસાહારીમાં. ત્યાંથી ઉર્જાનું વહન થઈને ક્યાં જાય? ઉપરના સ્તરમાં જાય. અને આખો એનો સ્તર બને. જુઓ, તમને આકૃતિ વડે વધારે સમજાશે. આકૃતિ જુઓ, આખું સમજી લ્યો, આખી પરિસ્થિતિ કેવી રીતે થાય છે. ઉત્પાદકો દ્વારા તૈયાર થયેલો ખોરાક આગળ વધે. સૂર્યનો પ્રકાશ મળે ઉત્પાદકોને. આ ખોરાક તૈયાર થયો એટલે ઉર્જાનું વહન થયું. એક કોણ ખાય ખોરાકને? તૃણહારીઓ. તો અહીંયાથી ઉર્જાનું વહન ક્યાં થાય? તૃણહારીઓમાં થાય. આ તૃણહારીનું ભક્ષણ કરે. કોણ કરે? માંસાહારીઓ. એટલે આમ તૃણહારીમાંથી ઉર્જાનું વહન ક્યાં થયું? માંસાહારીઓ. એટલે બાકીનો ખોરાક કોણ લે? ઉચ્ચ માંસાહારીઓ. જ્યાં તમામ ઉર્જા ખર્ચાઈ જાય. અહીંયાથી ક્યારે ઉર્જા નીચે ન આવી શકે. અહીંયા ઉર્જાનું સંપૂર્ણ શોષણ થઈ જાય. આવી રીતે આ શૃંખલામાં કામ થાય છે. ચાલો આપણે વાત કરીએ એનસીઆરટી આધારિત વિદ્યાર્થી મિત્રો ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10ના કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીની બુક હાથેથી લખેલી અલગ જ શૈલીમાં અને સાથે સાથે સરળ શબ્દોમાં રજૂઆત, વિશિષ્ટ લખાણ શૈલી સ્વરૂપે તમારે જોતી હોય તો તમે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં તમને આસાનીથી શોર્ટકટ ચાવીવાળી બુક મળી રહેશે. તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. ચાલો આપણે ઉર્જાનું વહન કર્યું કે ભાઈ છેલ્લેથી ઉર્જા ક્યારે નીચે ન આવીએ કે એમ વધારાનો પોઈન્ટ કીધો. તો એની ઉપરથી મળેલી તારવણીઓ જણાવો, તારવેલી સમજૂતીના મુદ્દાઓ જણાવો. તો પેલું, લીલી વનસ્પતિઓ પ્રાપ્ત સૌર ઉર્જાના લગભગ 1% ભાગનું પર્ણો દ્વારા શોષણ કરી ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે છે. બીજો પોઈન્ટ, ઉર્જાનું વહન એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં થાય ત્યારે ઉષ્મા સ્વરૂપે મોટા પ્રમાણમાં ઉર્જા પર્યાવરણમાં ગુમાવાય છે અથવા વ્યય થાય છે. ત્રીજો પોઈન્ટ, ઉત્પાદકોની સરખામણીમાં ઉપભોગીઓ વધારે ઉર્જાનો વ્યય કરે છે. ઉપભોગીઓ ઉર્જાનો વ્યય વધારે કરે છે કેમ કે ઉર્જાનું શોષણ કરે છે. આ બધી તારવેલી માહિતી છે ઉર્જાનું વહન થયું ને પછી. ચોથો પોઈન્ટ, નિવસન તંત્રને સતત ઉર્જા પુરવઠો પ્રાપ્ત થવો જરૂરી છે. પાંચમો પોઈન્ટ, દરેક પોષક સ્તરે વૃદ્ધિ, પ્રજનન અને અન્ય જૈવિક ક્રિયાઓ માટે સજીવો ઉર્જાનો ઉપયોગ કરે છે. ચાલો આગળ વધીએ. છઠ્ઠો પોઈન્ટ, લગભગ
પ્રાપ્ત ઉર્જાના 10% ઉર્જા એ એક સ્તરમાંથી વિદ્યાર્થી મિત્રો બીજા પોષક સ્તરમાં જાય. આમ આહાર શૃંખલા સામાન્યતઃ 3 અથવા 4 ચરણની હોય છે. ચોથા પોષક સ્તર પછી ઉપયોગી ઉર્જાની માત્રા ખૂબ ઓછી હોય છે. એટલે એવું ઉર્જા ઉપર જાય ને ઉચ્ચ પ્રકારના વનસ્પતિઓમાં, ઉપભોગીઓમાં, પછી ત્યાંથી ઉર્જા ક્યારેય પાછી ન આવી શકે. જો લીખું 7મો, 6ઠ્ઠો, 7મો પૂરો 8મો. ઉત્પાદકોના સ્તરમાં સજીવોની સંખ્યા સૌથી વધારે હોય છે અને ઉચ્ચ માંસાહારીના સ્તરે સજીવોની સંખ્યા કેવી હોય છે? સૌથી ઓછી હોય છે. આહાર ઝાડ, આહાર શૃંખલા પૂરી આહાર ઝાડ સમજાવો. આહાર ઝાડને સમજવા માટે તમારે આકૃતિ સમજશો તો આવડી જશે. આપણે પહેલા એક વાંચીને બતાવી દઈએ. સજીવો તેમની ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર આધાર રાખે છે. નિવસન તંત્ર ઉપર ડિપેન્ડ હોય છે. જો લખ્યું છે. બીજું, કુદરતમાં પ્રાણીઓનો આહાર સંબંધો સીધી શૃંખલા સ્વરૂપે સમજાવી શકાતી નથી. બીજું, વિવિધ શૃંખલાઓની લંબાઈ ઘણી લાંબી હોય ઘણી વખત અને ઘણી વખત જટિલ હોય છે. ત્યારબાદ પ્રત્યેક સજીવ 2 અથવા 2 થી વધારે સજીવોનો આહાર તરીકે ઉપયોગ કરે છે. અનેક પ્રકારના સજીવોનો આહાર તરીકે, એટલે એક સજીવ બીજા સજીવ પર ડિપેન્ડ હોય અને આહાર સજીવ પર આહાર તરીકે ઉપયોગ કરતા હોય છે. આથી એક સીધી આહાર શૃંખલાને સ્થાને સજીવો, એટલે કહેવાનો મતલબ આહાર ઝાડ એટલે આપણે કેમ આહાર શૃંખલામાં એક પર એક ડિપેન્ડ દેવું રહે, આમાં એક પર એક ડિપેન્ડ હોય ને વચ્ચેના પ્રાણીઓ પર ડિપેન્ડ હોય, એને આખી ઝાડ બને, એને આહાર ઝાડ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર છે, જેમાં તમને ધોરણ 3 થી 12 ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાળા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને ઘણું બધું એમાંથી મળવાનું છે. જો તમે નવા છો અને ડાઉનલોડ કરવાની બાકી છે તો ડાઉનલોડ કરી લો, જેમાં તમને સોલ્યુશનની PDF પણ મળશે. ચાલો ટૂંકમાં સમજાવો. જૈવિક વિશાલન. જૈવિક વિશાલન એટલે શું? આપણે હમણાં વાત કરીએ. સજીવો ખોરાકની જરૂરિયાત માટે એકબીજા ઉપર ડિપેન્ડ હોય છે અને આહાર શૃંખલાની રચના કરે છે. આ શૃંખલા જ્યારે બને છે ત્યારે એક એક સજીવો બીજા ઉપર ડિપેન્ડ હોય છે ખોરાકના ભક્ષણ માટે. આથી એમાં ઘણા બધા જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય પદાર્થોનો પ્રવેશ થાય તો એની સાંદ્રતામાં વધારો થાય છે. કૃષિ વનસ્પતિઓના વિવિધ રોગ તેમજ કીટકોને બચાવવા માટે અનિયંત્રિત જંતુનાશકો અને રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઘણી વખત આપણો કૃષિ પાક હોય એ બગડી ન જાય એટલા માટે જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો ભૂમિ અને પાણીના સ્તરોમાં ભળે છે અને વનસ્પતિના શરીરમાં અને ત્યાંથી તૃણાહારીઓ અને માંસાહારીઓના શરીરમાં પ્રવેશે છે. અને આ રસાયણો જૈવ અવિઘટનીય હોવાથી પોષક સ્તરમાં સંગ્રહ પામતા થાય છે અને જેને લીધે તેઓ એક વિશાલનની રચના કરે છે, જેનું નામ છે જૈવિક વિશાલન. અને કોઈ પણ આહાર શૃંખલામાં મનુષ્યનું સ્થાન હંમેશા એના ટોચના સ્થાને હોય છે અને વધુ ને વધુ એ સંચય પામતા જાય છે. શું પામતા જાય છે? સંચય. તો વિદ્યાર્થી મિત્રો, થેન્ક્સ ફોર વોચિંગ. અહીંયા આપણે આજનો લેક્ચર નંબર 2 પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે મળીશું. તમારા દરેક મિત્ર સુધી આ વિડીયોને પહોંચાડો, લાઈક અને શેર કરો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.